प्राणी का मंगल हुए रे, जल में स्थल में और गगन में सबका मंगल हुए रे, जल में स्थल में और गगन में सबका मंगल हुए रे, अंतर मन की गांठी टूटे, अंतर निर्मल हुए रे, अंतर मन की गांठी टूटे, अंतर निर्मल हुए रे, राग द्वेष और मोह मिट जाए, शील समा हरि ओम भावना मासी गो अहेड। यू हैव टू अनम्यूट प्लीज भावना मासी। रुचा यू गो अहेड एंड स्टार्ट सिंगिंग, शी इज नॉट लिसनिंग। अखिल ब्रह्मांडवा एक तू श्री हरि, अखिल ब्रह्मांडवा एक तू श्री हरि, जुजवे रूपे अनंत भासे, जुजवे रूपे अनंत भासे, अखिल ब्रह्मांड मां एक तू श्री हरि, जुजवे रूपे अनंत भासे, देह मां देव तू, तेज मां तत्व तू, देह मां देव तू, तेज मां तत्व तू, शून्य मा शब्द थई तेजवासे, शून्य मा शब्द थई वेदवासे, अखिल ब्रह्मांड पवन तू, पाणी तू, भूमि तू, भूधरा, पवन तू, पाणी तू, भूमि तू, भूधरा, वृक्ष थई फूली रह्यो आकाशे, वृक्ष थई फूली रह्यो आकाशे, विविध रचना करी अनेक रस लेवाने, विविध रचना करी अनेक रस लेवाने, शिव थकी जीव थयो ए जाशे, शिव थकी जीव थयो ए जाशे, अखिल ब्रह्मांड वेद तो एम वदे, श्रुति स्मृति साख दे, वेद तो एम वदे, श्रुति स्मृति साख दे, कनक कुंडल विषे वेद नोवे, कनक कुंडल विषे वेद नोवे, घाट घड़िया पची नाम रूप जूजवा,
घात घड़िया पछी नाम रूप जूजवा अंते तो हे मनु हे महोए अंते तो हे मनु हे महोए अखिल ब्रह्मांड ग्रंथ गड़बड़ करी बात नव करी खरी ग्रंथ गड़बड़ करी बात नव करी खरी जेहने जे गमे तेने पूजे जेहने जे गमे तेने पूजे भणे नर सयो ए मन तणी शोधना भणे नर सयो ए मन तणी शोधना प्रेम करूं प्रेम थी प्रगट थाशे प्रेम करूं प्रेम थी प्रगट थाशे अखिल ब्रह्मांड मा एक तू श्री हरि जूजवे रूपे अनंत भासे जूजवे रूपे अनंत भासे अखिल ब्रह्मांड ओम पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराण मुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्बत्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणी यं ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थित तद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यांतं न विदुसुरा सुरगणा देवाय तस्मै नमः देवाय तस्मै नमः सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज अहं त्वा सर्वपापेभ्यः मोक्ष इष्यामि मा शुचः ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहैः ॐ शान्ति शान्ति शांति हरिः ओम श्री गुरुभ्यो नमः हरिः ओम याय पांच पहला 37 श्लोक नो लीड फॉलो यू जस्ट चैंट बट एवरीबॉडी एल्स चाहे रुचा बेन इज चैंटिंग थिंक ऑफ द मीनिंग एज यू चैंट विथ हर सो ए चैंट करें नी साथे चैंट करो ब्रिंग द मीनिंग इन योर माइंड अथ पञ्चमोऽध्यायः अर्जुन उवाच
संन्यासं कर्मणां कृष्ण पुनर्योगं च शंससि यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। श्री भगवानुवाच संन्यास कर्मयोगश्च निःश्रेयसकरावुभौ तयोस्तु कर्मसन्न्यासात् कर्मयोगो विशिष्यते। नेयः स नित्यसन्न्यासी यो न द्वेष्टि न काङ्क्षति निर्द्वन्द्वो हि महाबाहो सुखं बन्धात् प्रमुच्यते। साङ्ख्ययोगौ पृथक् बालाः प्रवदन्ति न पण्डिताः। एकमप्यास्थितः सम्यक् उभयोर्विन्दते फलम्। यत्साङ्ख्ये प्राप्यते स्थानम् तद्योगैरपि गम्यते। एकं साङ्ख्यं च योगं च यः पश्यति स पश्यति। संन्यासस्तु महाबाहो दुःखमाप्तुमयोगतः योगयुक्तो मुनिर्ब्रह्म न चिरेणाधिगच्छति। योगयुक्तो विशुद्धात्मा विजितात्मा जितेन्द्रियः। सर्वभूतात्मभूतात्मा कुर्वन्नपि न लिप्यते। तो जे मानस ने कोई लक्ष्य के ध्येय नहीं होय, ए मानस जे पण सामे आवे ए रीते वर्तते। मीनिंग जहां एने सुख देखाय त्यां दौड़से, ने जहां एने दुख देखाय त्यांथी निवृत्ति लेशे। पण एक वक्त मानस ने ध्येय मळी जाय अने एने समझाय के आ ध्येय मारे माटे कामनुं छे, मारे आ वस्तु मेळवी छे, पछी एमां कदाच दुख पण थाय तो पण ए प्रवृत्ति छोड़े नहीं के आ हवे मारे मेळवुं छे। अर्जुन ने शुरुआत में तो गादी मेळवी थी, वेर वाळवुं हतुं, एटले ध्येय हतुं, एटले भगवान ने कहे के लड़ाई, दुर्योधने कहू के लड़ाई करीने ज मळशे, अने ए पण तैयार थई गयो। पण पछी एना मन में डाउट आव्यो, कारण के एक तरफ राग अने बीजी तरफ द्वेष, दुर्योधन प्रत्ये द्वेष अने द्रोणाचार्य एटसेट्रा प्रत्ये राग, अने कई रीते आ गादी पाछी मेळवी ए समझातुं नहोतुं। ए वक्ते भगवान ने समझावे छे अने लक्ष्य आपे छे के तू आ मेळव, कारण के स्थित प्रज्ञाना लक्षण भगवान कहे के तू कोण छे तू जाण, ए जो खबर पड़े तो तू लड़ाई करी सके अने लड़ाई तने बिलकुल हैरान नहीं करे। એટલે અર્જુનને ધ્યેય મળ્યું, પણ કઈ રીતે એ શરૂ કરવું એ ખબર નથી કે રાગ અને દ્વેષથી મુક્ત કેવી રીતે થવું। એટલે એ ભગવાનને પૂછે છે, અને ભગવાન ત્રીજા અધ્યાયમાં એને કહે છે કે તું કર્મયોગ કર। પછી પાછો ચોથા અધ્યાયમાં ભગવાન જ્ઞાન કર્મ સંન્યાસ, જ્ઞાનને પ્રેસ કરે છે અને કર્મ સંન્યાસ, કે જેને વૈરાગ્ય હોય એને કર્મ કરવાની જરૂર નથી। ઇન અધરવર્ડ્સ, જેને યુધિષ્ઠિર જેવા, જેને મોહ નથી રાજગાદી માટે કે દુર્યોધન લઈ ગયો ખરે એનું નસીબ જેવું આપણું નસીબ, પણ અર્જુન અને ભીમ આર નોટ લાઈક દુર્યોધન, એ લોકોનું મન એ એક્સેપ્ટ નથી કરી શકતું। એટલે એને લડવું પણ છે અને એટ ધ સેમ ટાઈમ નથી પણ લડવું કે મારે કોઈને મારવા નથી। એવા સંજોગોમાં શું કરવું? તો કર્મ સંન્યાસ કે કર્મયોગ, એટલે ભગવાનને પૂછે છે અને ભગવાન કે
તમે આ બંનેની વાત કરી તો મારે માટે શું કામ. અને ભગવાન કહે છે સંન્યાસ કર્મયોગસ્ચ નિશ્રેયસ કરઉભો તયો તુ કર્મ સંન્યાસાત કર્મ, કે તારે માટે તો કર્મયોગ જ વિશિષ્યતે. હવે મારા અને તમારા મારામાં રહેલા અર્જુન માટે પણ શું છે, આપણામાંથી કોઈ એવું કહી શકે કે હું રાગ અને દ્વેષથી મુક્ત છું? We all run after રાગ, જ્યાં સુખ મળે, દ્વેષ હોય ત્યાંથી એનું તો કાસ્ટલ કાઢી નાખવું, એનાથી દૂર જવું. તો નેચરલી આપણે માટે પણ શું છે, કર્મયોગ કે કર્મ સંન્યાસ યોગ. કર્મ સંન્યાસ મીનિંગ વોટ, જેને વૈરાગ્ય હોય અને ભગવાન પ્રત્યે જ હવે પ્રીતિ હોય કે હું કોણ છું એ જ જેને જાણવું હોય. પણ આપણું મન શેમાં રમે છે, રાગ અને દ્વેષમાં. જો રાગ અને દ્વેષથી મુક્ત નહીં થઈએ તો ભલે ભગવાનમાં શ્રદ્ધા હશે પણ પ્રયત્ન નહીં થઈ શકે. એટલે ભગવાન કહે છે કે મારા ને તમારામાં રહેલા અર્જુને વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ, મારી સ્થિતિ અર્જુન જેવી છે, એટલે મારે માટે કર્મયોગ એ જ ઓલ્ટરનેટિવ છે. પણ કર્મયોગ એટલે શું? એટલે ભગવાન કહે છે જ્ઞેયઃ સ નિત્ય સંન્યાસી યઃ ન દ્વેષતિ ન કાંક્ષતિ. હે અર્જુન, જે દ્વેષ નથી કરતો અને જેને આકાંક્ષા નથી ફળની, રાગ અને દ્વેષ નથી, એને તું નિત્ય સંન્યાસી માન. એ માણસ કર્મ સંન્યાસથી પોતે આગળ વધી શકે. પણ અર્જુનને શું છે, નેચરલી રાગ અને દ્વેષ છે. કારણ કે એક બાજુ લડવું નથી, ભીષ્મ પિતામહને મારવા નથી, બીજી બાજુ દુર્યોધનને ની સાથે વેર વાળવું છે. એટલે ભગવાન કહે છે નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. જે રાગ અને દ્વેષથી મુક્ત છે એ જ નિર્દ્વંદ્વ હિ મહાબાહો સુખમ બંધાત, એ જ બંધન માંથી છૂટે છે. અને તમે પણ જો તમે કોઈ પણ પ્રવૃત્તિ કરો, જ્યાં સુધી રાગ અને દ્વેષ હોય ત્યાં સુધી આપણે બંધનમાંથી મુક્ત થઈએ છીએ. હું આ કરીશ પેલું મને મળશે, અને જ્યાં સુધી એ મળે નહીં ત્યાં સુધી મન અને બુદ્ધિ એજિટેટેડ. ફલાણાએ મને આમ કહ્યું, મને ગમતું નથી, મારા છોકરાએ આમ કર્યું, મારી વાઈફે આમ કર્યું, મારા પડોશીએ આમ કહ્યું, અને આઈ વોન્ટ ધેમ ટુ બિહેવ ડિફરન્ટલી. રાગ અને દ્વેષ આવે, આપણે એમાંથી મુક્ત નથી શકતા. એટલે બંધનથી એ પાસથી બંધાયેલા ને બંધાયેલા, જ્યાં સુધી બંધાયેલા રહીએ ત્યાં સુધી મન અને બુદ્ધિ એજિટેટેડ જ રહે. એટલે ભગવાન કહે છે નિત્ય સંન્યાસી જેનામાં રાગ અને દ્વેષ નહીં હોય. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, ગીતા સાંભળી અને ભગવાન અર્જુનને શું કહે છે, બિચારો અર્જુન નથી કરવાનો, બિચારો હું, મીનિંગ વી હેવ ટુ ટર્ન ઇટ અરાઉન્ડ, કે આમાં હું ક્યાં ફિટ થાઉં છું અને મારે શું કરવાનું. પછી ભગવાન કહે છે સાંખ્ય યોગ પૃથક બાલા પ્રવદંતી ન પંડિત એકમપી આસ્તિત સમ્યક ઉભયો વિંદતે. રિમેમ્બર, જેને વૈરાગ્ય હોય કર્મ સંન્યાસ, પ્લીઝ રિમેમ્બર ધીસ, એને કર્મ કરવાની એટલી બધી જરૂર નથી, કારણ કે એને વૈરાગ્ય છે. વૈરાગ્ય છે મીનિંગ એને એનો ગોલ, એનું ધ્યેય ખબર છે, અને એ શ્રવણ કરે, મીનિંગ શાસ્ત્ર વાંચે, પ્રવચન સાંભળે અને એના પર મનન કરે. મનન કરી અને પોતે કોણ છે એ કોન્ટેમ્પ્લેશન સમાધિમાં અનુભવ કરવા પ્રયત્ન કરે, અને મોટા ભાગનો વખત એમાં ગાળે. એને કહેવાય કર્મ સંન્યાસ, જરૂર પૂરતું કામ હોય એ કરે. પણ યુ એન્ડ આઈ વેન વી ઓબ્ઝર્વ અવર સેલ્સ, થોડો વખત થાય પછી શું થાય કે નહીં મારે તો આ કરવું છે તે કરવું છે, કારણ કે રાગ અને દ્વેષ એટલા હોય કે એમને બેસી રહેવાય જ નહીં. મન ચંચળ અને મન વિલ ફોર્સ અસ, રાઈટ? અથ કેન પ્રયુક્તો એમ પાપમ ચરતી પુરુષઃ. અર્જુન ભગવાનને પૂછે છે, એટલે મારા ને તમારામાં રહેલી બધાને જ વાસના પ્રેરણા કરે છે, પુશ કરે છે કે તું આમ કર જ. એટલે આપણે કર્મયોગ કર્યા વગર છૂટકો નહીં. એટલે ભગવાન કહે છે કર્મ કન્યા કર્મ સંન્યાસ અને યોગ પૃથક બાલા, બાલા મીનિંગ અગ્ન, જેને ખબર નથી એ જેને જુદા જુદા માને છે. પણ બેમાંથી કોઈ પણ તમે બરોબર પાળો તો અલ્ટિમેટ રિઝલ્ટ વિલ બી ધ સેમ. એટલે કઈ રીતે? સૂર્ય તો આકાશમાં છે જ, જો આકાશમાં હ્યુમિડિટી ઓછી હોય તો વાદળા એની મેળે જ બાષ્પીભવન થઈને જતા રહે અને સૂર્ય દેખાય, કઈ પ્રયત્ન નહીં કરવો પડે. પણ બહુ વાદળ હોય તો પવન જોઈએ ને પવન કર્મ કરે ને વાદળને ખસેડી દે તો સૂર્ય દેખાય. અંતિમ રિઝલ્ટ તો સૂર્યના દર્શન થાય, પણ એકમાં પવને કર્મ કરવું પડે
બીજામાં હ્યુમિડિટી લો છે એટલે વાદળ એની મેળે જ ઓગળી જાય. એટલે જ્ઞાન તો મારા આત્માનું જ મેળવવાનું છે, પણ કર્મ સંન્યાસથી કે કર્મયોગથી? તો ભગવાન કહે છે સાંખ્ય યોગ તેમાં કોઈ પણ એક તમે કરો, રાઈટ? પવન આવે કે હ્યુમિડિટી લો, સૂર્ય તો દેખાય. એટલે ભગવાન કહે છે ડોન્ટ થિંક ઓફ ધેમ એઝ ડિફરન્ટ. જેનામાં બુદ્ધિ નહીં હોય એ જેને જુદા જુદા માને, આપણી યોગ્યતા પ્રમાણે હું ક્યાં ફિટ થાઉ છું, અને વી મસ્ટ એક્ટ એકોર્ડિંગલી. પછી ભગવાન કહે છે યત સાંખ્ય પ્રાપ્યતે સ્થાનમ તત યોગય અપી ગમ્યતે. એટલે ગંતવ્ય સ્થાન તો બંનેનું એક જ છે, સાંખ્ય એટલે કર્મ સંન્યાસ અથવા યોગ, બંનેથી અટેઇનમેન્ટ મીનિંગ શું? અંતકરણ શુદ્ધિ અને ધેન આત્મ દર્શન, લિબરેશન. અંતકરણ શુદ્ધિ મીનિંગ મન અને બુદ્ધિ શાંત, મિનિમમ વિચારો. કર્મયોગથી કરો કે કર્મ સંન્યાસથી, આત્મશુદ્ધિ, વાદળો કાઢી નાખો, સૂર્યના દર્શન કરો. એકમ સાંખ્યમ ચ યોગ ચ યોગમ ચ યપસ્યતિ. જેને આ ખબર પડે છે એ જ સમજી શકે છે. પછી ભગવાન કહે છે સંન્યાસસ્ત મહાબાહો દુઃખમ આપતું અયોગતઃ યોગયુક્તો મુનિ બ્રહ્મ નચિરેણાધિ ગચ્છતિ. નચિરેણાધિ, સૂન ઇનફ, ઇન ડ્યુ કોર્સ ઓફ ટાઈમ, રિલેટિવલી ક્વિકલી. ઇન અધર વર્ડ, જેટલું એક્સિલરેટર વધારો, જેટલા ફાસ્ટ જાઓ એટલા ઝડપથી પહોંચશો, એઝ લોંગ એઝ યુ ડ્રાઈવ સેફલી. એવી જ રીતે ભગવાન કહે છે જેનો પ્રયત્ન મેક્સિમમ, એ કઈ કઈ રીતે? સંન્યાસ મીનિંગ અલ્ટિમેટ પરમાર્થ. તું મહાબાહો અયોગત દુઃખમ આપતું, જે અયોગ મીનિંગ જે ફિટ નથી, મીનિંગ જેના રાગ અને દ્વેષ હજુ બહુ છે, એને એ મળશે નહીં. એને તો કર્મયોગ કરીને રાગ દ્વેષ ન્યુટ્રલાઇઝ કરવાના છે. એટલે કઈ રીતે? હું કઈ પણ કર્મ કરું એ ભગવાનને અર્પણ કરવાનું. આ ભગવાનને અર્પણ એટલે આ મારું નથી, આ તો ભગવાનને અર્પણ કર્યું છે. હવે મારા કર્મ નથી ને ભગવાનને અર્પણ કર્યા, એટલે એનું ફળ પણ જે આવે તે શું? ભગવાન જે આપે તે જ. મારે તો ફક્ત કર્મ જ કરવાનું. તમે જુઓ આપણે ઇન્ડિયાની અંદર જનરલી જેની પાસે પણ ગાડી હોય, જનરલી બધાને ત્યાં ડ્રાઈવર હોય. હવે જ્યારે ડ્રાઈવર ગાડી ચલાવે તો ડ્રાઈવરની તો કાર નથી, કાર છે સેટની. હવે સેટ એને કહે કે આ મારા રિલેટિવ આવ્યા છે, એને તું એરપોર્ટ ડ્રોપ કરી આવ. હવે ડ્રાઈવરને ગમે કે નહીં ગમે, એ કોણ છે? એને તો ફક્ત જે શેઠ કે એ રીતે કરવાનું, સામે જે કર્મ આવે એ કરવાનું. ગાડી પણ એની નથી, કર્મ શું કરવું એ પણ જે આવે. એવી જ રીતે રાગ ને એવું નહીં કે આ તો મને ગમતા નથી એટલે મારે નથી લઈ જવા, પણ પેલા સગાવાળા મને બહુ ગમે છે એમને હું ડ્રોપ કરીશ. ના, તને ગમે કે નહીં ગમે, ગમતા સગાવાળા પણ આવે, નહીં ગમતા પણ આવે. તું સ્મોક નહીં કરતો, એને લોકો ગાડીમાં સ્મોક કરે, તને નહીં ગમે, પણ તું ડ્રાઈવર છે, ચૂપચાપ તારે તારું કામ કરવાનું છે. એવી જ રીતે જે દુઃખમ આપતું અયોગ હતા, જેને કર્મયોગ નથી કર્યો એના રાગ દ્વેષ ન્યુટ્રલાઇઝ નહીં થાય, પણ જેને કર્યો છે રાગ દ્વેષ ન્યુટ્રલાઇઝ થાય એવો યોગયુક્ત મુનિ, મુનિ મનનસીન, જેનું મન શાંત થયું છે, એ હવે કદાચ થોડો કર્મ સંન્યાસ કરે, કારણ કે વૈરાગ્ય થયું છે, એને લિબરેશન મળી જાય. મુનિ નચિરેણાથી ગચ્છતિ, થોડાક જ સમયમાં એને મળી જશે. વિવેકાનંદ કહે છે કે ડુ નોટ સ્ટોપ અન્ટિલ યુ રીચ ધ ગોલ. ઇન અધર્સ, એકવાર કન્વિન્સ થઈ ગયા કે આ જ ગોલ છે, મારે જીવનમાં શાંતિ અને સુખ જોઈએ છે, અને જ્યાં સુધી રાગ અને દ્વેષ ન્યુટ્રલાઇઝ નહીં કરું ત્યાં સુધી સુખ અને શાંતિ નહીં મળે. એકવાર ખબર પડે પછી પ્રયત્ન ટોટલી કર્મયોગ માટે જ, મીનિંગ સવારથી રાત હું જે કંઈ પણ કરું ભગવાન હું તને અર્પણ કરું છું, અને એનું જે ફળ આવે એ તું મને આપે, હું પ્રસાદ તરીકે એક્સેપ્ટ કરીશ. ધ મોર એન્ડ મોર યુ એન્ડ આઈ આર અવેર ઓફ ઇટ, મોર એન્ડ મોર મન અને બુદ્ધિ વિલ બી ક્વાયટ. વી વેર હિયર ઓન નંબર 7, યોગ યુક્ત. યુ વોન્ટ ટુ ચેન્ટ ઇટ અગેન એન્ડ લેટ એવરીવન રિપીટ પ્લીઝ, રુચા, એન્ડ અનમ્યુટ. યોગયુક્તો વિશુદ્ધાત્મા, યોગયુક્તો વિશુદ્ધાત્મા, વિજિતાત્મા જીતેન્દ્રિયઃ, વિજિતાત્મા જીતેન્દ્રિયઃ,
सर्वभूतात्मभूतात्मा कुर्वन्नपि न लिप्यते कुर्वन्नपि न लिप्यते योगयुक्तो विशुद्धात्मा विजितात्मा जितेन्द्रियः सर्वभूतात्मभूतात्मा कुर्वन्नपि न लिप्यते. आ श्लोक ऑलमोस्ट समराइजिंग द एंटायर कर्म योग वेरी इंपोर्टेंट सो प्लीज पे अटेंशन. भगवान के छे योग युक्त ए आपणे जोयेलु युक्त एटले जेनु मन अने बुद्धि इंटीग्रेटेड होय. इंटीग्रेटेड एटले मे जे वस्तुनो निश्चय कर्यो. जनरली आपणे एवुं थाय के आपणे निश्चय कर्यो होय कंई पण के मारे हेल्थ स्पामां जईने कसरत करवी छे. पण सवारे उठीए त्यारे घणी वार शुं थाय कई कंपनी ना होय मने चलो ने हवे मांडी वाळो काल करशुं चालवा जवो होय तो के चलो नथी जवुं. इट इज ह्यूमन यू नो आळस के जड़ता इट इज पार्ट ऑफ ह्यूमन नेचर. પણ જ્યારે મન ગમે તે કે પણ મન બુદ્ધિને સરેન્ડર થયું હોય કે બુદ્ધિ કે છે એટલે કરવાનું જ તો એને કહેવાય ઇન્ટીગ્રેટેડ માઇન્ડ એન્ડ ઇન્ટલેક્ટ. મીનિંગ બુદ્ધિએ જે નક્કી કર્યું છે એ અંત મન પણ કરે. જનરલી મન શરીર જોડે સાઈડ થાય અને બુદ્ધિને કહે તું રહેવા દે. પણ ભગવાન કહે છે યોગયુક્ત મીનિંગ જે કર્મયોગ કરે છે સમજીને કે મારે હવે રાગ દ્વેષ ન્યુટ્રલાઇઝ કરવા છે. ઇન્ટલેક્ચ્યુઅલી હી હેઝ અન્ડરસ્ટુડ અને મનમાં રાગ અને દ્વેષ આવે છતાં પણ કર્મ કરે ભગવાનને અર્પણ કરે અને કહે છે ભગવાન ફળ પણ તું મને જે આપશે. રિમેમ્બર ઇટ ઇઝ નોટ ઇઝી. શરૂઆતમાં થાય કે ભગવાન મેં આવું કર્યું ને તું મને આવું ફળ આપે છે. પણ મોર એન્ડ મોર હી થિંક્સ કે ભગવાન મારે માટે સારું જ કરતો હશે. કે જ્યારે હું નાનો હતો અને મારી તબિયત સારી નથી ને મમ્મી દવા આપતી હતી બે પગ અને બે એની નીચે મને મૂકી હાથ અને પગ નીચે મૂકી મોઢું દબાવી અને ચમચીથી દવા આપતી હતી. એ વખતે હું પણ રડતો હતો પ્રોટેસ્ટ કરતો હતો પણ એ મારા સારા માટે હતું. તો અત્યારે પણ ભગવાન મારા માટે જે કરે છે એ તો જાણે છે, એ તો સર્વજ્ઞ છે. હું આ કરું છું છતાં રિઝલ્ટ આવું મળે છે. મે બી મારા હૃદયમાં વૈરાગ્ય ડેવલપ કરવા માટે ભગવાન આવું કરે છે. મારામાં રાગ બહુ છે, મારામાં દ્વેષ બહુ છે, એ બંનેમાંથી મુક્ત કરવા માટે ભગવાન મને વધુને વધારે વિચારી અને એ કર્મ છોડતો નથી પણ કર્મ કરે એવો યોગયુક્ત વિશુદ્ધાત્મા. વિશુદ્ધાત્મા એટલે જેનું અંતકરણ શુદ્ધ છે. અંતકરણ શુદ્ધ મીનિંગ અંતકરણનું લક્ષણ. વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિય. વિશુદ્ધાત્મા મારું આત્મા વિશુદ્ધ કેવી રીતે છે? જેનો પણ આત્મા વિશુદ્ધ મીનિંગ વોટ એના વિજિત આત્મા એના મન અને બુદ્ધિ પર એનો સંયમ હોય. ચિત્તેન્દ્રિય એનો ઇન્દ્રિય પર પણ એનો કંટ્રોલ હોય. એટલે આનો અંતકરણ શુદ્ધ હોવું જોઈએ. વિશુદ્ધ આત્મા, આત્મા અહીંયા એટલે અંતકરણ. વિશુદ્ધ આત્મા મીન આપણા બધાના મનમાં શું છે? સી નક્કી કર્યું કે મારે તો જપ કરવું છે કે મારે આ વસ્તુનો વિચાર કે જે આપણને કઈ બહુ બોધર કરતું હોય અથવા કોઈ વસ્તુ પ્રત્યે બહુ આકર્ષણ હોય તો એ જ વસ્તુના મનમાં વિચાર આવે. વિજિત આત્મા એટલે શું? જેનો આત્મા શુદ્ધ હોય એનું વિજિત આત્મા એનું મન એકે કે તારે અત્યારે ભગવાનનું નામ દેવાનું છે ઓમ નમઃ શિવાય તો મન બીજે વિચલિત ના થાય. કોઈ વસ્તુ પ્રત્યે બહુ રાગ હોય મારે આ જ જોઈએ છે આ જ જોઈએ છે એ લુક મેં તો અહીંયા જોબ માટે એપ્લાય કર્યું છે હવે જે જવાબ આવે તે હવે મારે એનો વિચાર નથી કરવો. અથવા તમે ઇન્ડિયામાં હોને ખબર પડે કે બાબો અમેરિકામાં હોસ્પિટલમાં છે ઓર વાઇસે વર્ષા કે પપ્પા હોસ્પિટલમાં છે અને એ થાય લુક હવે હોસ્પિટલમાં છે ધેર ઇઝ નથિંગ આઈ કેન ડુ. મનને ખાલી કરી અત્યારે જે કામ કરું છું એમાં મન પરોવાનું. અને વિજિત આત્મા એટલે જેનો વિશુદ્ધ આત્મા હોય એનો વિજિત આત્મા બીકમ્સ નેચરલ. એનું મન એને કે તું આ કર મન વિલ ડુ. રિમેમ્બર મન એટલે શું? પ્લીઝ ડોન્ટ ફરગેટ. આપણે એને કહીએ છીએ શું? અંતઃકરણ. કરણ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ. મારી ગાડીમાં હું બેસું ને પછી મારે નોર્થ જવું હોય અને ગાડી કે સાઉથ જવું છે તો એ કરણ કામનું નથી. કરણ મીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ. ઇટ હેઝ ટુ ડુ વોટ આઈ આસ્ક ધ કરણ ટુ ડુ.
નાની વસ્તુ પણ તમે રેડિયા પર મૂકો 102.3 FM અને કે ના મારે તો 99.1 FM સાંભળવું છે, કે ટીવીમાં એક ચેનલ મૂકો અને કે ના મારે બીજી ચેનલ, ના, ટીવી હેઝ ટુ ટ્યુન ટુ ધ ચેનલ ધેટ યુ પુટ ઇટ ઓન. એવી રીતે જે વિશુદ્ધ આત્મા હોય એનું વિજિત આત્મા, એનું મન અને બુદ્ધિ, મન જ્યાં તમે કહો ત્યાં જ જાય. અને ઇઝીએસ્ટલી જ્યારે પણ મન અપસેટ હોય અને ટેલ યોર માઇન્ડ અને ધસ ધ માઇન્ડ લિસન, ઇફ ઇટ ડઝ યુ નો ધેટ યુ આર રિલેટિવલી વિશુદ્ધ આત્મા, વિજિત આત્મા. અને જીતેન્દ્રિય પણ, એની ઇન્દ્રિય પણ કાબુમાં હોય. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, ઇટ ઇઝ નોટ કે આંખ બંધ, મોઢું બંધ, કાન બંધ, એ કંઈ સાંભળે નહીં, કંઈ જુએ નહીં. બધી ઇન્દ્રિય સબળ અને કામ કરતી હોય, પણ એક્ઝેક્ટલી વેર ધ ઇન્ડિવિજ્યુઅલ વોન્ટ્સ, કે તારે આ કરવાનું છે અને એ કરે. એટલે ઇન્દ્રિય જુએ પણ જ્યાં નહીં જોવાનું અને કે આ નથી જોવાનું તો ત્યાં ઇન્દ્રિય જાય જ નહીં, આ સાંભળવાનું નહીં તો ત્યાં ઇન્દ્રિય જાય નહીં. ઇન્સ્ટેડ જેનો એ ના હોય એને, એટલે આ બંને રીતે જે યોગ યુક્ત હોય એનું અંતકરણ નિર્મળ હોય. અંતકરણ નિર્મળ એની નિશાની શું છે, કે એનું મન એક ચિત્ત એને કેસે એ પ્રમાણે અને એની ઇન્દ્રિયો પણ કેસે એ પ્રમાણે જ વર્તન કરશે. પણ જેનું ચિત્ત યોગ યુક્ત નથી એને શું કરવું જોઈએ, શરૂઆતમાં ફિઝિકલી જીતેન્દ્રિય વિથ ડેલિબરેટ વિલ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ઇન્દ્રિયને કાબુમાં આવે રાખવાની. જેમ જેમ ઇન્દ્રિય કાબુમાં આવતી જાય એમ એમ મન પણ શાંત થતું જશે અને પછી મન પણ કંટ્રોલમાં આવશે. મન કંટ્રોલમાં આવશે, અંતકરણ શુદ્ધ થશે, કર્મયોગ વિલ બીકમ ઇઝીયર અને આસ્તે આસ્તે. એટલે ધીસ વર્ક્સ બોથ વેઝ. જે શરૂઆતમાં રાગ દ્વેષ વાળો હોય એને જીતેન્દ્રિયથી શરૂ કરવાનું, એકવાર કર્મયોગ સમજાઈ જાય પછી ફૂલ ફોર્સમાં કર્મયોગ કરે, ઓટોમેટિક અંતકરણ ઉપર કંટ્રોલ આવી જાય અને ઇન્દ્રિય ઉપર પણ એનો કંટ્રોલ ઓટોમેટિક આવી જાય. પછી એનું રિઝલ્ટ શું આવે, રિમેમ્બર બે વસ્તુ છે, લિબરેશન અને અંતકરણ શુદ્ધિ. અંતકરણ શુદ્ધિથી આપણી અન્ડરસ્ટેન્ડિંગ વધે. તમે જોશો જ્યારે પણ મન એજ્યુટેટેડ હોય ત્યારે આપણને સમજણ ઓછી પડે. મન શાંત હોય ત્યારે કોઈ કહે તો સમજા જાય. રાત્રે તમે ધારો કે કોઈ ઉપનિષદ કે આ ગીતા વાંચવા બેસો વર્સિસ અર્લી મોર્નિંગ આખી રાત આરામ કરી અને સવારે નાઈ ધોઈને વાંચો, તો જે પેરેગ્રાફ ગઈકાલે રાત્રે નહોતો સમજાતો એ આજે સવારે વાંચો તો સમજાઈ જાય. શા માટે, મારું મન રિલેટિવલી શાંત છે. મન બહુ ઓક્યુપાઈડ ને એજ્યુટેટેડ હોય તો સમજાય નહીં. તો જેમ આકાશ મારા રૂમમાં પણ છે, મોટા બંગલામાં પણ છે અને મલ્ટા સ્ટોરી બિલ્ડિંગમાં પણ છે, પણ આકાશને કોઈ જાતનો ગર્વ નથી કે હું આ મોટું બિલ્ડિંગ છું કે આ મોટો મહેલ છે કે મોટો બંગલો કે એક નાનો રૂમ. આકાશ તો બધાથી મુક્ત છે, વોલને લીધે આવું લાગે છે. એવી જ રીતે જેને અંતકરણ શુદ્ધ કર્યું છે એ સમજે કે સર્વભૂતાત્મ ભૂતાત્મા, આ પંચ તત્વોનું બનેલું શરીર તો જડ છે અને બધાના પંચ તત્વ તો એક જ છે, પણ એની અંદર જે લાઈફ પ્રિન્સિપલ, જે ચેતન આત્મા, આપણે કૃષ્ણ કહીએ, રામ કહીએ, આત્મા કહો, એ તો બધામાં એક જ છે, સર્વભૂતાત્મ ભૂતાત્મા. જેમ બધી ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટમાં ઇલેક્ટ્રિસિટી ઇઝ વન એન્ડ ધ સેમ, એવી રીતે બધામાં એક જ ભૂતાત્મા, દરેક બિંગ્સ, ઓલ લિવિંગ બિંગ, નોટ જસ્ટ મનુષ્ય, ઝાડ પાન નાનામાં નાનું જીવ જંતુ બધામાં એક જ લાઈફ પ્રિન્સિપલ છે. કુર્વન્નપી ન લિપ્યતે, વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ, એ કે છે કુર્વન્નપી ન લિપ્યતે, એ કરે છે છતાં એનાથી લેપાતો નથી, મીનિંગ એ મુક્ત રહે છે. મીનિંગ હું કરું છું પણ હું કરતો નથી. એ કેવી રીતે, સી આપણે બધાને જનરલી કર્તૃત્વ હોય, રાઈટ? તમને ખબર છે હું જ્યારે ભણીને ગ્રેજ્યુએટ થયો પપ્પાની બિલકુલ સહાય લીધી શરૂ કર્યું ને આજે આટલા મારી પાસે છે. યુ નો આઈ ડીડ ઇટ, રાઈટ? આ કંપની તો એકદમ નાની હતી, આટલી મોટી થઈ મેં કરી બધું. આઈ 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 એને શું કહેવાય, કર્તૃત્વ, મેં કર્યું. અને જનરલી સકામ કર્તૃત્વ, મારી આ ઈચ્છા હતી, અમારી પ્લાન હતો ને અમે આમ કર્યું ને એટલી મજા આવી, સકામ કર્મ. અહીંયા શું કે છે કે કુર્વન્નપી, બધું જેને કર્યું છે, ન લિપ્યતે, મેં કઈ જ કર્યું નથી તો બધું મેં કર્યું છે. એ કઈ રીતે,
જ્યારે જે પણ કરતા હોય કર્તૃત્વ ભાવના જેને હોય એ જ ભોક્તૃત્વ ભાવના વાળો બની શકે, મીનિંગ કરતા જ ભોક્તા બની શકે. રાઈટ, હું ખાવાનું મારા મોમાં મૂકું તો આનંદ કોને આવે? મને જ ને, કરતા અને ભોક્તાને. યુ કેનોટ સેપરેટ કરતા ફ્રોમ ભોક્તા. પણ આમાં આપણે શું કરવાનું છે? સકામમાંથી કર્તૃત્વ છોડી દેવાનું છે. આપણે જયારે કંઈ પણ કરીએ, પ્લીઝ ધ્યાન આપજો, કંઈક કરીએ ત્યારે મારે આ ઈચ્છા છે ને મારે આ કરવું છે ને આઈ વિલ ડુ ધીસ આઈ વિલ ડુ ધેટ, મીનિંગ વોટ? હું પરસીવર, ફિલર, થિંકર, હું જ આ કરું છું અને આમ આમ કરીશ, આમ પ્લાન કરીશ અને આમ કર્યું, મેં આમ કર્યું અને પછી આમ થયું. એ ઓર્ડિનરી માણસ આપણે બધા જ. પછી નિષ્કામ કર્મ, આસ્તે આસ્તે સમર્પણ, કે હું નહીં ભગવાન, કરું તો હું છું પણ મેં તને અર્પણ કર્યું, મીનિંગ તારા માટે કરું છું, મારા માટે નથી કરતો પણ હજુ હું જ કરું છું. પછી એ વિચાર કરે કે લુક, હું જ્યારે મારી ગાડીમાં બેસીને જાઉં છું અને મારી ગાડી 100 કિલોમીટર પર જાય છે અને બીજાની ગાડી મે બી નાની છે અને 4 લિટરનું એન્જિન છે અને એ કદાચ 80 કિલોમીટર જાય છે અને બીજી ફરારી છે એ 125 કિલોમીટરે પણ જાય છે, પણ એમાં પેટ્રોલ શું કરે છે? પેટ્રોલ તો બધામાં સરખું જ છે. ઇટ ઇઝ ધી કરણ, રાઈટ, ધ એન્જિન વિચ ઇઝ ડિફરન્ટ. એટલે માણસ સમજે કે લુક, આ મેં કર્યું એટસેટ્રામાં હું આટલો સક્સેસ ગયો, પેલામાં હું અનસક્સેસફુલ છું, આ બધું, પણ આમાં રિયલી હું શું કરું છું? આ 5 મહાભૂત તો જડ છે. ઇન પ્રેઝન્સ ઓફ ચેતના જે હું છું, મારી પ્રેઝન્સમાં આ 5 તત્વો ધે બીકમ એક્ટિવ. જસ્ટ એઝ ઇલેક્ટ્રિસિટીની પ્રેઝન્સમાં પંખાની મોટર એક્ટિવ થાય અને મોટરને લીધે પંખાની બ્લેડ ગો ગો ફરે. હવે એમાં પંખાને અહંકાર થાય કે હા, હું આ લોકોને પવન આપું છું, તો હસો નહીં આવે કે ભાઈ તે શું કર્યું? આ તો ઇલેક્ટ્રિસિટીની પ્રેઝન્સમાં તારો સ્વભાવ જ છે કે ઓટોમેટિકલી તું પંખાની બ્લેડને ગો ગો ફેરવે. એવી રીતે જે સમજી જાય કે આ કરતા હું નથી પણ આ કરણ, ઇન પ્રેઝન્સ ઓફ લાઈફ, આ 5, આ શરીર જે માથાથી પગ સુધીનું છે એની અંદર કર્મેન્દ્રિય છે, મન છે અને બુદ્ધિ છે. આ ત્રણે કરણ જ છે. એક છે બહિષ્કરણ, બીજા 2 છે અંતઃકરણ. અને કરણ ઓટોમેટિકલી ઇન પ્રેઝન્સ ઓફ ચેતના ધે સ્ટાર્ટ ફંક્શનિંગ. એટલે કરણ કામ કરે એમાં હું કેવી રીતે, મારી મોટર જ્યારે ફાસ્ટ જાય ગાડી, તો એમાં મેં શું કર્યું? કાર ઇઝ ગોઈંગ, પેટ્રોલ ઇઝ ધેર. એટલે જે અહંકાર છે એ પહેલા શું હતું? મેં કર્યું. એ કર્તૃત્વ ભાવના હવે શેમાં ગઈ? મેં નથી કર્યું પણ આ કરણ કરે છે. આર યુ ઓલ વિથ મી? ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ધીસ ઇઝ સમથિંગ વેન યુ આર અલોન, અને જ્યારે પણ થાય કે હા હું દુઃખી છું કે સુખી છું, થિંક ઓફ ઇટ, કે દુઃખી કોણ છે? આ તો મન દુઃખી છે. મન ઇઝ કરણ. બુદ્ધિ દુઃખી છે. બુદ્ધિએ નિશ્ચય કર્યો છે અને સક્સેસફુલ થયો. બુદ્ધિએ કહ્યું કે તું અત્યારે માર્કેટમાં ઇન્વેસ્ટ કર અને માર્કેટ ઉપર ગઈ, એમાં મેં શું કર્યું? ધ મોર એન્ડ મોર યુ થિંક, તો કુર્વન્નપી ન લિપ્યતે. એ કહે છે કે તું કરે છતાં યુ વિલ નોટ બી ટેઇન્ટેડ બાય યોર એક્ટિવિટી, રાગ અને દ્વેષથી, કારણ કે હું તો કરતો જ નથી, આ કરણ જ બધું કરે છે. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, વિલ સી ઇટ ઇન અનધર વર્સિસ ઓલ્સો, પણ લેટ અત્યારે અહીંયા છીએ. તો આપણે જનરલી શું થાય છે, મય સર્વાણી કર્માણી સંન્યસ્ય અધ્યાત્મ ચેતસા નિરાશી નિર્મમો ભૂત્વા યુદ્ધસ્વ વિગત જર. પછી ભગવાન એવું પણ પૂછે, ગુણા ગુણે શું વર્તનતે ઇતિ મત્વાના સજ્જને. એટલે કે ગુણા ગુણે શું, એટલે દરેક ઇન્દ્રિયો પોતાના ગુણ પ્રમાણે વર્તન કરતી જ હોય છે. આપણા શરીરની અંદર આપણું હૃદય પંપ કરે બ્લડ, તો વી એક્સેપ્ટ ઇટ, કારણ કે એને શું કહેવાય, વોલન્ટરી કે ઇનવોલન્ટરી ફંક્શન, ઇટ જસ્ટ ગોઝ ઓન હેપનિંગ. માથાથી પગ સુધી કેટલા જુદા જુદા અવયવો છે, પણ કિડની, પેનક્રિયાસ, હૃદય, આંખ, તે ઓલ કીપ ઓન ડુઈંગ, અને એમાં આપણને અહંકાર ન થતો કે મેં કર્યું. એ આ તો બધું થયા જ કરે છે. જેમ પર્વત ઉપર સ્નો પડે, સ્નો મેલ્ટ થાય, પાણી નીચે આવે ગુરુત્વાકર્ષણને લીધે, અને એ પાણી નદી બનીને દરિયામાં જાય. આ કે પ્રકૃતિ ગુણા ગુણે શું વર્તનતે, ધીસ ઇઝ ઓલ હેપનિંગ નેચરલી. નો બડી કેન સે ક્રેડિટ કે લુક મેં આવું કર્યું.
પણ જ્યારે તમે કઈ વિચાર કરીને કરો કે હું આમ કરીશ, મનમાં વિચાર આવ્યો, બુદ્ધિ નિશ્ચય કરે, ત્યારે આપણે શું કે મેં કર્યું. પણ જરાક વિચારો, મન ઓળસો કરણ છે કે નહીં? શરીર ઇઝ અ કરણ, મન ઓલસો ઇઝ મેડ અપ ઓફ પંચ મહાભૂત, ઓનલી ઇટ ઇઝ સૂક્ષ્મ. બુદ્ધિ નિશ્ચય કરે છે, પણ એ બુદ્ધિનો સ્વભાવ છે જેમ હૃદયનો સ્વભાવ છે બ્લડ પંપ કરવાનો, કિડનીનો સ્વભાવ છે કે પાણીને પ્યોર કરીને યુરિન તરીકે બહાર ફેંકી દેવું, પેનક્રિયા એનું કામ કરે, લીવર એનું કામ કરે, પેટ ફૂડ ડાયજેસ્ટ કરે. એવી રીતે મનનો સ્વભાવ વિચાર કરવાનો, બુદ્ધિનો સ્વભાવ નિશ્ચય કરવાનો. ઇટ ઇઝ, પણ જ્યારે બુદ્ધિ નિશ્ચય કરે ત્યારે શું થાય? મેં નક્કી કર્યું. પણ તમે સવારે ઉઠીને એવું નહીં કહો જયારે ટોયલેટમાં જતો કે મેં બધું ડાયજેસ્ટ કર્યું. ડુ યુ સી ધ ફેલસી ઇન અવર થિંકિંગ? જ્યારે પેટ અને આંતરડું ફૂડ પ્રોસેસ કરી અને વેસ્ટ પ્રોડક્ટ સવારે યુ નો ફેંકી દે તો વી નેવર સે હા મેં કર્યું. એવી જ રીતે મન પણ કરણ છે. મન ઓલસો થિંક્સ જસ્ટ બીકોઝ ઇટ ઇઝ વોલન્ટરી. ઇટ ઇઝ ધ સ્વભાવ ઓફ મન વિચાર. બુદ્ધિ નિશ્ચયાત્મિકા, નિર્ણય લેવો એ બુદ્ધિનો સ્વભાવ છે અને એને લીધે જ આપણે બધા જુદા જુદા નિર્ણય લઈએ. પરિસ્થિતિ એક જ હોય, રાઈટ? એક જણ કે લુક અત્યારે છે હું તો સ્ટોકમાં ઇન્વેસ્ટ કરીશ, રાઈટ? બીજો કે અત્યારે નહીં, આજે 5000 ડાઉન ગઈ, કાલે બીજા 5000 ડાઉન જશે. નિર્ણય બધા જુદો જુદો લે એકોર્ડિંગ ટુ ધેર બુદ્ધિ. મીનિંગ વોટ? હું બુદ્ધિ નથી, બુદ્ધિ તો કરણ છે. હવે જો કરણ કઈ કરે એના સ્વભાવ પ્રમાણે, તો એમાં મારે કર્તૃત્વ ક્યાંથી લાવવું? પણ બીકોઝ ઓફ અજ્ઞાન, બીકોઝ ઓફ અવિદ્યા, બીકોઝ ઓફ તાદાત્મ્ય, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ આઈ એમ ડેલિબરેટલી યુઝિંગ ઓલ ધીસ વર્ડ્સ. અવિદ્યા મીનિંગ કે હું કોણ છું એ મને ખબર નથી. જેમ મારા સ્વપ્નની અંદર હું કઈ કરું એ મને ખબર નથી કે આ જે જાગ્રત પુરુષ છે એ જ ડ્રીમર બની ને આખું ડ્રીમ એને પેદા કર્યું છે. મારા રાગ દ્વેષ એટસેટ્રા, દે આર ઓલ મિથ્યા. ધ મિનિટ આઈ વેક અપ, વેર ઇઝ ધ કર્તૃત્વ ભાવના ઓફ મી ઇન ધ ડ્રીમ? પ્લીઝ નોટ ધ ડ્રીમર, પણ મી ઇન ધ ડ્રીમ, ક્યાં એની કર્તૃત્વ ભાવના? મેં આમ કર્યું, મેં તેમ કર્યું એટસેટ્રા. એ જ રીતે આપણે સમજીએ. રિમેમ્બર, ઓલરેડી ભગવાને હું કોણ સમજાવ્યું છે. જળ પદાર્થ હું નથી, શરીર હું નથી, શરીર મારું નથી. તો એમાં જે શરીર કઈ કરે એમાં મને કર્તૃત્વ ભાવના આવે કેવી રીતે? એટલે રિમેમ્બર, સકામ માંથી કર્તૃત્વ ભાવના, એમાંથી કરણ ભાવના, કરણ ભાવના પછી એક કરણ પણ હું નથી, આઈ જસ્ટ એમ પ્યોર ચૈતન્ય. એમ આઈ ઇન માય પ્રેઝન્સ, ઇવન મન અને બુદ્ધિ ધે ફંક્શન જસ્ટ એઝ. પ્લીઝ રિમેમ્બર, કોપરનો મોટો ચોરસ એ હોય 5 ટનનો, એમાં તમે ઇલેક્ટ્રિસિટી મૂકો એક બાજુ તો બીજી બાજુ લાઇટ નહીં ઉગે, આઈ મીન લાઇટ નહીં થાય. પણ એ જ કોપરને ફાઇન નાનો વાયર બનાવ્યો હોય અને પછી કરંટ પાસ કરો તો બીજી બાજુ બલ્બ વિલ સ્ટાર્ટ લાઇટિંગ. જળ પદાર્થ 5 તત્વના જ બનેલા છે, પણ એ ગ્રોસ હોય તો એમાં લાઈફ ડઝ નોટ મેનિફેસ્ટ. પણ જ્યારે એ સૂક્ષ્મ હોય, અંતકરણ, મન અને બુદ્ધિ, ત્યારે એ ચૈતન્ય, એ મન અને બુદ્ધિ જેને કહેવાય અંતઃકરણ, એને ચેતન કરે. મીનિંગ ઇટ બીકમ્સ કોન્શિયસ, ઇટ આઈડેન્ટિફાઈઝ તાદાત્મ્ય વિથ ધ શરીર, શરીર પણ ચૈતન્ય થાય. અને એ ત્રણ જ્યારે ફંક્શન કરે દુનિયામાં, ત્યારે ચેતન અવિદ્યાને લીધે, પરસીવર ફીલર થિંકર, રાઈટ, જે બુદ્ધિમાં રિફ્લેક્શન થાય આત્માનું, અને પરસીવર ફીલર તરીકે મેં કર્યું, એ કર્તૃત્વ ભાવના, આ વિચાર કરવાથી, સમજણથી, જેણે કર્મયોગ કર્યો છે, અંતકરણ રિલેટિવલી સાફ કરીને શાંત કર્યું છે, એ કુર્વન્નપી ન લિપ્યતે. થિંક ઓફ ઇટ. આઈ એમ સ્પેન્ડિંગ સમ ટાઈમ, બટ આઈ વોન્ટ ઓલ ઓફ યુ ટુ થિંક. તમે ડ્રામા જોવા ગયા, ડ્રામામાં કોઈ નોકર પણ હોય, પછી મેઇન વિલન પણ હોય ડ્રામાની અંદર, મેઇન એક્ટર પણ હોય, મેઇન એક્ટ્રેસ પણ હોય, એક પૈસાદાર હોય, પેલો મજૂર હોય, પણ દરેક જણ પોતાનું પાત્ર ભજવે. પણ દરેકને જ્ઞાન શું હોય છે? આ તો 2 કે 3 કલાકનો શો છે, આ જે હું કરું છું એમાં મને સુખ દુઃખ આવે છે
એ મને બિલકુલ લાગતું નથી, કારણ કે હું તો એક્ટર છું, આ પાર્ટ ભજવું છું. એવી જ રીતે સવારે ઉઠીને રાત્રે સુઈ જાઉં ત્યાં સુધી હું આત્મા, ઇન માય પ્રેઝન્સ, આ શરીર, આ મન, આ બુદ્ધિ લોકો જોડે ઇન્ટરેક્ટ કરી અને કન્ટિન્યુઅસલી એક પછી એક પાર્ટ ભજવતો જાય છે. શરીર કઈ કરે, મન કઈ વિચારે, બુદ્ધિ નિર્ણય લે, પણ એ બધે વખતે હું કોણ છું? જેમાં લાઈટ આખા રૂમમાં કઈ પણ વસ્તુઓ થતી હોય, લાઈટ એમાં કોઈ પણ ભાગ નથી લેતું, એવી રીતે હું તો આ બધું ઇલ્યુમિન જ કરું છું, પ્રકાશ આપું છું. આ વિચાર આવ્યો, આ વિચાર ગયો, આ નિર્ણય લીધો, આ નિર્ણય ગયો, હું એમાં ઇન્વોલ્વ થતો નથી. કુર્વન્નપી ન લિપ્યતે, મારે બુદ્ધિએ નિર્ણય લીધો, નથી કર્યું. આ બહુ સૂક્ષ્મ વિચાર છે, ઇટ્સ નોટ ગોઈંગ ટુ સિંક ઇન ધેટ ઇઝીલી, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ. અત્યારે મને ને તમને સમજાઈ જાય, પણ પાછા જેવા એકલા પડીએ તરત શું થશે? નરસિંહ મહેતાની કવિતા યાદ છે ને, હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ સ્વાનતાને, તરત આવી જશે. એનો મેં આ જે ગીતા, તમને ખબર છે, કર્તૃત્વ ભાવના એ તો હોવી જ નહીં જોઈએ. આ બધા કરણ છે, કોને કરશે? મને ખબર છે. સી, ઇટ ઇઝ વેરી હ્યુમન. એટલે વી હેવ ટુ થિંક અગેન એન્ડ અગેન, અગેન એન્ડ અગેન, હજાર વાર વિચારવું પડે, કારણ કે આપણી વાસના એટલી પ્રબળ છે. એટલે આનું રિઝલ્ટ શું આવે? સી, અંતકરણ એઝ વેલ એઝ બહિષ્કરણ, એની અંદર શું થાય? નિર્વિષય. જ્યાં સુધી કર્તૃત્વ ભાવના હોય ત્યારે મનમાં વસ્તુના વિચારો કે મેં આમ કર્યું, આમ કર્યું, જેટલી કર્તૃત્વ ભાવના ઘટતી જાય તો તમે એકલા પડો તો તમારું મન નિર્વિષય બને. ઇન્દ્રિયો પણ બહિર્વિષયમાંથી નિર્વિષય બને, એમને એમ ફાંફા નહીં મારે. પણ જ્યાં સુધી વાસના હોય, કર્તૃત્વ ભાવના હોય, ચલો આ કરશું, તે કરશું, અને મનમાં વિચારો આવશે જ. અને સીધું સિમ્પલ છે, લાસ્ટ ટાઈમ તમે જ્યારે માળા લઈને બેઠેલા અને માળા કરતા કરતા જો મન બીજે જતું રહે, એનો અર્થ શું થયો? કે મનની હજુ, મનની અંદર હજુ બહિર્વિષય, રાઈટ, અંતકરણ શુદ્ધ નથી થયું, નિર્વિષય નથી થયું મન, ઇન્દ્રિયો નિર્વિષય નથી થઈ, હજુ વિષયો પ્રત્યે આકર્ષણ છે. ડોન્ટ વરી અબાઉટ ઇટ. રિમેમ્બર, ફર્સ્ટ થિંગ ઇઝ કે મને દેખાતું નથી તો જ હું આખા ડોક્ટર પાસે જાઉં. સમજવાનું કે હજુ મારી વાસના છે, હે ભગવાન, ધીસ ઇઝ વેર આઈ એમ. મીનિંગ વોટ? ભાઈ ચડાવીને કર્તવ્ય કર્મ. કાલે સવારે ઉઠીને હું જે પણ કરીશ, આઈ વિલ બીકમ મોર ક્વાયટ એન્ડ મોર અલર્ટ. ભગવાન, બધું તને જ અર્પણ કરીશ, મારા રાગ અને દ્વેષ મારે ઘટાડવા છે. હવે આ હું નથી કરતો, હું કરીશ પણ તને અર્પણ કરીશ, અને જે રિઝલ્ટ આવે એક્સેપ્ટ કરીશ. બીજાનો વાંક જોવાને બદલે, રિમેમ્બર, બુદ્ધિ વિલ ડિટરમિન કે આણે આ ખોટું કર્યું, પણ ઇન્સ્ટેડ, હે ભગવાન, આ પણ તારો જ પ્રસાદ છે. મને ગમતો નથી નેચરલી, મારી મમ્મી મારા પર ચીડવાય, મારો ભાઈ મારા પર ચીડવાય, કે વાઇફ ચીડવાય, કે નોબડી લાઈક્સ ઇટ, કે તમારો બોસ કે તમને રેઝ નહીં આપું, રાઈટ, યુ ડોન્ટ લાઈક ઇટ, બટ ધીસ ઇઝ વોટ યુ હેવ ગિવન મી એઝ પ્રસાદ. ન્યુટ્રલાઇઝ રાગ અને દ્વેષ અગેન એન્ડ અગેન, નોટ ફક્ત રાત્રે નિહાળવાનું, જેવો આવે રાગ અને દ્વેષ, તરત જ કેચ યોર સેલ્ફ કે સી, આ હું આમાં લપટાઈ ગયો છું, હે ભગવાન, આ તે મને આપ્યું, મને સદબુદ્ધિ આપ, મને શું કહેવાય, સ્ટ્રેન્થ આપ, હિંમત આપ, કે હું આ પણ એક્સેપ્ટ કરી શકું. મને ગમતું નથી, પ્લીઝ ડોન્ટ પ્રિટેન્ડ, ડોન્ટ લાઈક, ના ના ભગવાન, આ પ્રસાદ મને ભાવતો નથી, આ કડવો છે, પણ તે આપ્યો છે એટલે હું લઈશ. આ કામ મારે નથી કરવું, પણ મારી સામે આવ્યું છે એટલે હું તને અર્પણ કરી. એમ આસ્તે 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 આપણા બંને રાગ અને દ્વેષને ન્યુટ્રલાઇઝ કરી વિશુદ્ધ આત્મા, વિજિત આત્મા, જીતેન્દ્રિય, બધામાં ભગવાનને જોવાનો, એટલે દ્વેષ કરતો જાય, કુર્વન નપિ ન લિપ્યતે, અને કર્તૃત્વ ભાવના નહીં, કારણ કે આ બધું કરણ જ કરે છે, અને પછી કરણ પણ હું નથી, હું તો ચૈતન્ય છું. સી, કરણ અને ઉપકરણ, ઉપકરણ એટલે સ્ક્રૂ ડ્રાઈવર ઇઝ કોલ ઉપકરણ, મારો હાથ ઇઝ કોલ કરણ. હવે કે જસ્ટ થિંક ઓફ ઇટ, સ્ક્રૂ ડ્રાઈવરને લીધે તમે કશે સ્ક્રૂ અંદર નાખો અને પ્લેટ બરોબર ત્યાં ચીટકી જાય, ચાર ખૂણામાં ચાર સ્ક્રૂ. હવે સ્ક્રૂ ડ્રાઈવરને થાય કે હા, દુઃખ મારે લીધે આ પ્લેટ બરોબર અહીંયા ચીટકી ગઈ, તો તમને હસવું નહીં આવે?
स्क्रूड्राइवर डिपेंड्स ऑन धीस हेन्ड अने आ हाथ पण डिपेंड्स ऑन वोट चैतन्य मरेलो माणस करी सके इन प्रेजेंस ऑफ चैतन्य बधा करण दे आर डूइंग देर ओन थिंग इन्क्लूडिंग मन अने बुद्धि तो मारू कर्तृत्व भावना हूँ करूँ शा माटे એટલે જ્યારે જ્યારે આ કર્તૃત્વ ભાવના અને એ આવશે જ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ પણ આવે ત્યારે તરત જ વિચાર કરવાનો લો સ્ક્રૂ ડ્રાઈવર જ્યારે સ્ક્રૂ અંદર કરે ને એને અભિમાન થાય તો હું હસું કે નહીં તો આ શરીર આ મન આ બુદ્ધિ જ્યારે કંઈ કરે એમાં મેં હું કર્યું એ કરું તો ભગવાનને હસવું આવે કે નહીં રાઈટ આ બધું ઇટ હેપન્સ એકોર્ડિંગ ટુ ચૈતન્ય આ શ્લોક પર પ્લીઝ કેટલા વાગ્યા હજુ થોડું પ્લીઝ મનન કરજો ડોન્ટ જસ્ટ સે કે સમજાઈ ગયું મીનિંગ શું થશે સમજાયું પણ ગયું પાછું આવતા રવિવારે ગૌરાંગભાઈ રિવિઝન કરશે નહીં સમજાઈ ગયું મીનિંગ ઇટ મસ્ટ ગો ઇન એન્ડ ધેટ કેન ઓનલી હેપન ઇફ યુ સ્પેન્ડ સેવરલ અવર્સ ઓન ધીસ આ શ્લોક અને બીજા બે ત્રણ શ્લોક જે આવે છે વેરી બ્યુટિફુલ પણ રિમેમ્બર એકવાર આપણું કર્તૃત્વ ઇવન 10% ઘટે એટલો આપણા અંતકરણનો આનંદ વધી જાય અને વી ઓલ ઓનલી વોન્ટ હેપીનેસ આનંદ શાંતિ નેક્સ્ટ વન રુચા નૈવ કિંચિત કરોમિ નૈવ કિંચિત કરોમિતિ યુક્તો મન્યેત તત્વવિત યુક્તો મન્યેત તત્વવિત पश्यन् शृण्वन् स्पृशन् जिघ्रन् पश्यन् शृण्वन् स्पृशन् जिघ्रन् अश्नन् गच्छन् स्वपन् स्वशन् अश्नन् गच्छन् स्वपन् अश्नन् गच्छन् स्वपन् स्वशन् नैव किञ्चित् करोमीति युक् तो मन्येत तत्ववित् पश्यन् शृण्वन् स्पृशन् जिघ्रन् अश्नन् गच्छन् स्वपन् स्वशन् प्रलपन् विसृजन् गृह्णन् प्रलपन् विसृजन् गृह्णन् उन्मिषन्निमिषन्नपि इन्द्रियाणीन्द्रियार्थेषु वर्तन्त इति धारयन् सो त्रिजी अने चौथी लिटी પશ્યન શૃણવન સ્પૃશન જિગ્રન અશ્નન ગચ્છન સ્વપન એ બરોબર બધાને ચેન્જ કરતા આવડી ગઈ ટ્રાય ઇટ અગેન એન્ડ અગેન ઇટ ઇઝ અ ટંગ ટ્વિસ્ટર બટ યુ કેન સી ધ બ્યુટી ઓફ સંસ્કૃત ભાષા રાઈટ કે ભગવાન વેદ વ્યાસે કેવું સરસ ગૂંથી લીધું છે ઠીક છે આપણે જે આ ડિટેલમાં જોયું કર્તૃત્વ ભાવના જેની નહીં હોય ન એવ કિંચિત કરોમી ઇતિ હું કઈ જ કરતો નથી રાઈટ રિમેમ્બર ધીસ ઇઝ કોલ્ડ સૂક્ષ્મ ભાવ તમે કર્તૃત્વ ભાવના ઓર પરસીવર ફિલર કમ્પ્લીટલી જ્યાં સુધી શરીરમાં આત્મા જીવ છે ત્યાં સુધી એ કમ્પ્લીટલી જતો નહીં રહે વ્યવહારિક લાઈક હું જમવા બેઠો છું તો યુ કાન સે કે હું કેમ તારું તો અહંકાર છે વ્યવહારિક અહંકાર યુ કેનોટ ગીવ અપ પણ ધ અન્ડરસ્ટેન્ડિંગ ઓલવેઝ ઇઝ વોટ પેટને ભૂખ લાગી છે બુદ્ધિએ નિર્ણય લીધો કે ખાવું છે અને શરીર ખાય છે હું તો એનો સાક્ષી છું પણ વ્યવહારિક બોલીએ ત્યારે હું જમવા બેઠો છું ધેટ ઇઝ નેચરલ એટલે શું કે હું કઈ જ કરતો નથી ન એવ કિંચિત જરા પણ કરોમી સી ઓલમોસ્ટ લાઈક ગુજરાતી ન એવ કિંચિત કરોમી ઇતિ હું કઈ જ કરતો નથી કોણ આવું માને છે યુક્ત જે જ્ઞાન યુક્ત છે જે જાગી ગયો છે સ્વપ્નમાંથી એ શું કે છે મેં તો સ્વપ્નમાં કઈ કર્યું જ નથી યા મને લોટરી લાગી આટલો પૈસાદાર થયો આ છે મોટા મહેલમાં ગયો પણ એ બધું હતું જ નહીં હું તો આ વેકર છું સ્વપ્ન તો હતું જ નહીં ખાલી મેં જોયું ત્યારે હતું
એટલે જ્ઞાની જે સમજી ગયો છે નયેવ કિંચિત કરોમિતિ યુક્ત, એટલે જ્ઞાન યુક્ત મન્ય માને છે. વોટ? કોણ? તત્વવિત, જેને તત્વ સમજાઈ ગયું છે કે ગમે તે મીઠાઈ ખાવ, ઇટ ઇઝ રિયલી સુગર, દેટ ઇઝ આઈ એમ એન્જોઈંગ ધ સુગર. કઈ પણ વસ્તુનું તત્વ એસેન્સ શું છે? તો કે જેને ખબર પડી ગઈ છે કે આત્મા ચૈતન્ય ચેતનતા એ જ તત્વ છે, ને એની પ્રેઝન્ટમાં જેમ લોચુંબક મેગ્નેટિક ફિલ્ડની પ્રેઝન્સમાં આયન ફાઇલિંગ્સ ઓટોમેટિકલી ગોઠવાઈ જાય, એવી જ રીતે પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, મન, બુદ્ધિ, આ બધા કરણ એક્ટિવ થઈને પોતપોતાનું કામ કરે છે. હું કઈ કરતો નથી. વન્સ ધીસ ઇઝ અન્ડરસ્ટુડ, એને કહેવાય તત્વવી. એટલે હવે કે છે કયું કયું કર્મ હું નથી કરતો? પહેલા કે છે જ્ઞાનેન્દ્રિય, પશ્યન, પશ્યન એટલે જોવાનું, આંખ ઉગડે તો સામે જે વસ્તુ હોય તે દેખાય, પશ્યન, શૃણવન, હોપફુલી અત્યારે જે હું બોલું છું એ તમે બધા હિયરિંગ ઓર લિસનિંગ, લિસનિંગ આઈ હોપ. પશ્યન, શૃણવન, સ્પૃશન, કઈ વસ્તુને ટચ કરો, સ્પર્શ, જીગ્રન, સુંગવાનું, રાઈટ? આ ચાર જ્ઞાનેન્દ્રિયનું કયું છે? પશ્યન, શૃણવન, સ્પૃશન, જીગ્રન. પછી કે છે અશ્નન, એટલે ખાવાનું, જે આપણે હાથથી મોંમાં મૂકે, મીનિંગ કોઈ પણ ઇન્દ્રિયથી લઈએ એને પણ અશ્નન કહેવાય, અશ્નન. ગચ્છન, કર્મેન્દ્રિય, પગેથી ચાલીને કસે જઈએ, ગચ્છન. પછી સ્વપન, સ્વપન મીનિંગ આપણે જનરલી સ્વપ્નું કહીએ, પણ સ્વપન એટલે અંતકરણ, ક્વાયટ અને સુઈ જવું સંસ્કૃતમાં. ઇટ ઇઝ અ સ્થિતિ ઓફ અંતકરણ. રિમેમ્બર હી સેઇંગ જ્ઞાનેન્દ્રિય, પછી ગચ્છન, અશ્નન, કર્મેન્દ્રિય, સ્વપન મીનિંગ અંતકરણ, અશ્નન મીનિંગ શ્વાસોશ્વાસ, રાઈટ, પ્રાણ, રાઈટ. ધેન હી ઇઝ ટોકિંગ અબાઉટ પ્રલપન, વિસૃજન. પ્રલપન એટલે જે અત્યારે હું કરી રહ્યો છું. પ્રલપન નો બે, બોલવું અને બકવાસ. હોપફુલી મારો અકવાસ નથી, આપણે ગીતા તરીકે છે, પણ પ્રલપન બેઝિકલી સ્પીકિંગ, બોલવું, પ્રલપન. વિસૃજન એટલે શરીરમાંથી ફિકલ મેટર બહાર કાઢવી, યુરિન બહાર કાઢવું, ઉપેન્દ્ર, જનનેન્દ્રિય, ઓલ ધીસ વિસૃજન, ઉલટી થાય એને કહેવાય વિસૃજન. ગૃહનન, આપણે હાથેથી કઈ લઈએ એને ગૃહનન. પછી ઉન્મિશન, નિમિશન, આંખ ઉગાડવી અને આંખ બંધ કરવી. નૈમિષારણ્ય, તમે ભાગવતમાં હંમેશા સાંભળો નૈમિષારણ્ય, મીનિંગ આંખ બંધ અને ઉગડે એટલે મિનિટની અંદર. ઓકે, સો ઇટ ઇઝ કોલ્ડ ઉન્મિશન, નિમિશન અપી. એટલે આ અંતકરણ, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, બધી વસ્તુઓ કન્ટિન્યુઅસલી ડ્યુરિંગ વેકિંગ અવર એઝ વેલ એઝ વાઇલ વી આર સ્લીપિંગ, ધે ઓલ ગો ઓન ફંક્શનિંગ, રાઈટ? પણ એમાં એટીટ્યુડ શું હોય છે સમજે એની? ન એવ કિંચિત કરોમી ઇતિ, હું કઈ જ કરતો નથી. તો ભાવ, એની ભાવના શું હોય છે? ઇન્દ્રિયાણી ઇન્દ્રિય અર્થેશુ વર્તંત ઇતિ ધારયન. ઇન્દ્રિય, ઇન્દ્રિયાણી અર્થ, ઇન્દ્રિયાનો અર્થ એટલે વિષય. ઇન્દ્રિય પોતપોતાના વિષયની સામે મન અને બુદ્ધિ કે એ પ્રમાણે કર્મ કરતી જાય, કે કઈ જોવાનું હોય બુદ્ધિ નિર્ણય, રાઈટ? ગાડી ચલાવતા હોય, હે આગળ કઈક આવી ગયું, તો બુદ્ધિ કે છે જો જો, આંખ બરોબર એ કરે, પગ તરત બ્રેક મારે, ઓલ ધીસ ઇઝ વોટ એકોર્ડિંગ ટુ જે નિર્ણય લીધો. પણ એ બધા પોતપોતાનું કામ કરે છે. વર્તંતે ઇતિ ધારયન, યુ નો, એ જાણે. એટલે શું કે આપણે પહેલા જોયેલું ચોથા અધ્યાયમાં, રાઈટ? કર્મણી અકર્મ, અકર્મણી કર્મ. રિમેમ્બર, એ જે જાણે છે કે હું કર્મ કરતો હું ત્યારે કઈ કરતો નથી, જયારે કરતો નથી ત્યારે કરું છું, એ તત્વવિદ જે સમજી ગયો છે વર્તંતે ઇતિ ધારયન, મીનિંગ વિથ ફર્મ અબાઇડન્સ, એને બિલકુલ ડાઉટ નથી કે એ જ રીતે કરે છે. હવે આ જ તમે ગો બેક ટુ કર્મણિયેવ અધિકારસ્તે મા ફલેસુ કદાચન, મા કર્મફલ હેતુર્બહુ મા તે સંગો તુ અકર્મણી. જસ્ટ બીકોઝ હું કઈ કરતો નથી, રાઈટ? નવા નવા હોય એ થાય કે આ બધું મારે કઈ કરવું જ નથી, એટલે શું હું તો બેસીસ, મીનિંગ લેઝી થઈ જશું. અને જયારે વાસના પુષ્કળ હોય, મન તમને શાંત નહીં કરે, અને તમે કે મારે કર્મ સંન્યાસ કરવો છે અને લેઝી થાવ, તો બિલકુલ પ્રોગ્રેસ નહીં થાય. એટલે એમાં છેલ્લી લાઈન શું છે? માતે સંગોસ્તુ કર્મ,
अकर्म, तू लेजी तो बनतोज नहीं, डोंट गेट अटैच टू अकर्म, कर्म तो तारे करवाज, कर्मण्येव अधिकारस्ते मा फलेषु कदाचन, मा कर्म फल हेतुर्भु, कर्म कर्म फल ना हेतु माटे, मीनिंग व्हाट, सकाम कर्म नहीं करवानु, सकाम कर्म मीनिंग आ मने मळशे अने हुं आनंद थईश, एटले कर्तृत्व भावना वधती जाय, राइट, सकाम कर्ममां, तो मा कर्म फल हेतुर्भु, कर्म ना फल ने माटे तू कर्म करे एवुं नहीं कर, पण एट द सेम टाइम माते संगोस्तु अकर्मणी, तू कर्म न करवामां पण अटैचमेंट नहीं राखतो के हुं तो कंई करीश ज नहीं, तू लेजी थई जशे, देट मीन्स सी एज श्लोक नो अर्थ अत्यारे वधारे क्लियर थाय, चौथो अध्याय ना पांचमो अध्याय समझा पछी, तो मारे करवो शुं, तो मारे मारू कर्तव्य कर्म ज करवानुं एज फार एज पॉसिबल, गृहस्थ आश्रम होय तो नेचरली थोड़ा सकाम कर्म करवा पड़े, पण मारू जे कर्तव्य कर्म छे एज, अने ए पण राग अने द्वेष, राइजिंग अबव राग अने द्वेष, कर्तृत्व भावना छोड़ी अने मारे एज करवानुं, अने आज वस्तु एकदम सरस रीते समझावी छे, मनोबुद्धि अहंकार चित्तानि नाम, तो रुचा चिंत फर्स्ट श्लोक ऑफ निर्वाण शतकम्, मनोबुद्ध्यहंकार चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमि न तेजो न वायु चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं. Once more. Please chant with her. मनोबुद्ध्यहंकार चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमि न तेजो न वायु चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं. मनोबुद्धि अहंकार चित्तानि नाहम, आपणे हमणां जोयुं मन करण छे, बुद्धि करण, करण एटले इंस्ट्रूमेंट, इंस्ट्रूमेंट मीनिंग लाइक ए स्क्रू ड्राइवर देट आर यूज फॉर आत्मा, ऑल दीस आर नथिंग बट इंस्ट्रूमेंट, अने हूँ कौन छु, आत्मा, इन माय प्रेजेंस ऑल दीस थिंग्स बिकम एक्टिव, मन बुद्धि अहंकार चित्त, राइट, એટલે કે મારું ચિત્ત ચોંટતું નથી, મીનિંગ આ ચારે મનોબુદ્ધિ, પછી કે છે શ્વાસોશ્વાસ, મીનિંગ આ જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય અને આકાશ વાયુ અગ્નિ આપ પૃથ્વી, આ પાંચ તત્વ, આ બધું હું નથી, હું કોણ છું, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, મીનિંગ હું ચૈતન્ય છું અને આ બધું હું નથી. હવે આ બધું હું નથી, ચૈતન્ય આકાશની માફક, રિમેમ્બર આકાશ બધે જ છે, પણ આકાશની અંદર વિમાન પણ ઉડે છે, બિલ્ડિંગો બંધાય છે, રાઈટ, હમણાં પેલો ટેલિસ્કોપ મોકલો ગયો, પણ આકાશ કઈ કરે છે, આકાશ તો બધાને અવકાશ જ આપે છે, ઇટ ટેક્સ નો પાર્ટ ઇન એની એક્ટિવિટી, જેમ આપણા ઘરમાં તીન પત્તી રમો, જુગાર રમો, દારૂ પીઓ કે ગીતા વાંચો,
light does not get involved in anything. Evi j rite atma does not get involved in anything. Aa baddhu eni mele guna gunesu vartante, Bhagwan keche trija adhyaya ma, iti matva na sajjate. I am samjine, tu bilkul attached na tha. Let it all happen. Kai rite? Mai sarvani karmani sanyasya dhyatma chetasa. Nirashi nirmamo putva yutyasva. Che tamari same avyo e kaam tu karto ja without worrying about the result ane ke hun karu chu etle ke naiva kinchit karomi hun kai ch karto nathi yukta manyat kon tatvavit remember mare ne tamare tatvavit banvu che bhagwan ke che tatvavit e aa rite kare che ane ene total shanti hoy che mare ne tamare anand ane shanti joye che pan through karma yoga neutralizing rag ane dvesh अंतकरण शांत विजितात्मा जितेंद्रिय कर्म संन्यास अंतकरण शुद्धि अने मोक्ष. ओके नेक्स्ट वन. ब्रह्मण्याधाय कर्माणि ब्रह्मण्याधाय कर्माणि संगम त्यक्त्वा करोति यः संगम त्यक्त्वा करोति यः लिप्यते न स पापेन लिप्यते न स पापेन पद्मपत् पद्मपत्रम् इवाम्भसा पद्मपत्रम् इवाम्भसा ब्रह्मण्याधाय कर्माणि संगम त्यक्त्वा करोति यः लिप्यते न स पापेन पद्मपत्रम् इवाम्भसा. हा श्लोक नो अर्थ आपने नेक्स्ट टाइम जोसु. सर्वात्मा भावनामा सी स्टार्टेड सिंगिंग भजन पन शी वाज ऑन म्यूट एंड आई केप रिमाइंडिंग बट शी फॉर इतला मस्त था. So Bhavana Masi, can you sing the bhajan now? But unmute, okay? The reason also, see, what we have covered today is very subtle. એટલે જેટલું વધારે કરવા કરતા જેટલું આપણે કર્યું છે એના પર તમે લોકો વિચારી જોજો બિટવીન નાવ એન્ડ નેક્સ્ટ થર્સડે સો વી કેન કન્ટિન્યુ. ગો અહેડ Bhavana Masi. मुझको दो वरदान प्रभु जी सदा तुम्हारा नाम पुकारूं मुझको दो वरदान प्रभु जी सदा तुम्हारा नाम पुकारूं करूं सदा वंदना तुम्हारी अपना अगला जन्म सुधारूं करूं सदा वंदना तुम्हारी अपना अगला जन्म सुधारूं चाह नहीं है फूल मनों में चाह नहीं है फूल मनों में और तुम्हारे शीश चढ़ूं मैं और तुम्हारे शीश चढ़ूं मैं मुझको तो बस नीर बना दो सदा तुम्हारे चरण पखारूं मुझको तो बस नीर बना दो सदा तुम्हारे चरण पखारूं चाह नहीं चंदन बनने की
चाह नहीं चंदन बनने की, माथे पर लगे तेरे हने की, माथे पर लगे तेरे हने की, मुझको तो बस दीप बना दो, सुबह शाम आरती उतारूं, मुझको तो बस दीप बना दो, सुबह शाम आरती उतारूं। प्रभु दया की भीख मांगती, प्रभु दया की भीख मांगती, द्वार तुम्हारे शीश झुकाती, द्वार तुम्हारे शीश झुकाती, मुझको तो बस तीर्थ दृष्टि दो, सदा तुम्हारा रूप निहारूं, मुझको तो बस तीर्थ दृष्टि दो, सदा तुम्हारा रूप निहारूं, मुझको दो वरदान प्रभु जी, सदा तुम्हारा नाम पुकारूं, मुझको दो वरदान प्रभु जी, सदा तुम्हारा नाम पुकारूं, करूं सदा वंदना तुम्हारी, अपना अगला जन्म सुधारूं, करूं सदा वंदना तुम्हारी, अपना अगला जन्म सुधारूं, मुझको दो वरदान प्रभु जी, सदा तुम्हारा नाम पुकारूं, मुझको दो वरदान प्रभु जी, सदा तुम्हारा नाम पुकारूं। सौने नूतन वर्ष अभिनंदन, हैप्पी न्यू ईयर टू ऑल ऑफ यू। रुचा कंक्लूड प्लीज। ओम सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःख भाग् भवेत्। हरिः ओम श्री गुरुभ्यो नमः। हरिः ओम।